તમારે બધાએ યાદ રાખવાનું કે વ પછી કયો મૂળાક્ષર આવે છે તો વ પછી આવે છે શ કયો મૂળાક્ષર આવે છે શ આ કયો મૂળાક્ષર છે શ બરાબર અને શ ની ઇંગ્લિશમાં ઉચ્ચારણ શું થાય છે એસ એચ એ શ શ गुजराती नोटबुक ओपन द पेज नंबर 4848 श श मृगनो श अने श श नायनो श श शक्करटेटीनो श अने श शक्करियानो श तो तमारे 4848 पर राइट करवानुं छे। अहींया तमारे शुं लखवानुं छे डेट लखवानी छे अने अहींया लखवानुं छे एच डब्ल्यू बराबर। पछी जुओ કે અહીંયા બધા શ આપેલા છે એની અંદર તમારે શું કરવાનું છે કલર કરવાનો છે શું કરવાનું છે કલર બરાબર। તો જુઓ પહેલા બોક્સમાં શ આપ્યો છે તો સામે તમારે ચિત્ર જોવાનું કે સામે શેનું ચિત્ર છે શરણાઈનું શેનું ચિત્ર છે શરણાઈ તો એની અંદર પણ તમારે કલર કરવાનો છે આ રીતે શ શરણાઈનો શ પછી શેનું ચિત્ર છે બીજા બોક્સમાં શક્કર ટેટી બરાબર તો એની અંદર પણ તમારે કલર કરવાનો છે સ શક્કર ટેટીનો સ તમારે બોલવાનું અને એની અંદર કલર કરવાનો છે સ શક્કર ટેટીનો સ પછી જુઓ ત્રીજા બોક્સમાં શેનું ચિત્ર છે શક્કરિયું બરાબર તો એની અંદર પણ તમારે કલર કરવાનો છે આ રીતે સ શક્કર ટેટી શક્કરિયાનો સ આ રીતે બરાબર। તો ત્રણેય બોક્સમાં જે શ આપેલા છે એની અંદર તમારે આ રીતે બધાએ કલર કરવાનો છે। પછી જુઓ અહીંયા ડોટ્સવાળા બધા શ આપેલા છે એની પર તમારે શું કરવાનું છે
ઘૂંટવાનું છે, આ રીતે બોલતું જવાનું અને રાઈટ કરતું જવાનું છે. શ શામ રોગનો શ, શ શર નાઈનો શ, શ શકટેટીનો શ અને શ શક્કરિયાનો શ. એવી રીતે તમારે નીચેની લાઈન પણ ફિનિશ કરવાની છે. પછી જુઓ, સની નીચે લીટી દોરો. તો બોક્સમાં મૂળાક્ષરો આપેલા છે, એમાંથી તમારે જોવાનું કે શ જે હોય એની નીચે શું કરવાનું છે, આવી રીતે લીટી કરવાની છે. બધા બોક્સમાં જ્યાં શ આવતો હોય એની નીચે તમારે આ રીતે લીટી કરવાની છે બધાએ. બરાબર, પેજ નંબર 4848 આ રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. પછી છે 4949, એની ઉપર પણ તમારે કર મૂળાક્ષર રાઈટ કરવાનો છે શ. જેવી રીતે આ શ રાઈટ કરતા શીખ્યા, એવી જ રીતે તમારે આ શ પણ રાઈટ કરવાનો છે. જુઓ, પહેલી લાઈન છે એ ઘૂંટી દેવાની, પછી એવી જ રીતે તમારે નીચે લખવાનું છે આ રીતે. શ સામૃગનો શ, શ સ નાયનો શ, શ શકટેટીનો શ, શ શક્કરિયાનો શ, શ શામૃગનો શ. આ રીતે તમારે જાતે રાઈટ કરવાનું છે. પેજ નંબર 4949 પર, ઓકે. પછી 5050, એની ઉપર શું રાઈટ કરવાનું છે તમારે? શ. તો શ નું ઇંગ્લિશમાં ઉચ્ચારણ શું થાય છે? એસ એચ એ શ, શ એસ એચ એ શ, શ એસ એચ એ શ. એવી રીતે તમારે નીચે રાઈટ કરવાનું છે. સ્પીક એન્ડ રાઈટ. શ એસ એચ એ શ, શ એસ એચ એ શ, શ એસ એચ એ શ. આ રીતે તમારે 5050 નંબરનું જે પેજ છે એ પણ તમારે ફિનિશ કરવાનું છે. તો આજે આપણે કયો મૂળાક્ષર શીખ્યા? શ શીખ્યા. કયો મૂળાક્ષર શીખ્યા? શ. તો તમારે બધાએ યાદ રાખવાનું કે વ પછી શ આવે. તો તમારે ગુજરાતીની નોટબુકમાં આ રીતે તમારે હોમવર્ક કરીને જે તે ગ્રુપમાં સેન્ડ કરવાનું છે, જે ગુજરાતીનું ગ્રુપ છે એની અંદર. ઓકે, વાંદરાભાઈ નાના.